एक बैठक एटले के अबड़ासा बैठक अंगे बात करवी छे। आ बैठक पर कांग्रेस नो गढ़ मानवामां आवे छे, परंतु राज्यसभा की चूंटणी पहला आ बैठक पर थी पण विकेट पड़ी अने भाजपना पक्ष में जती रही, परंतु आ एक एवी बैठक छे जेनो रिपीट थियरी नो रिपीट थियरी लोको मत राखी रह्या छे। तेवामां आ वखते फरी काटानी टक्कर मानवामां आवी रही छे, त्यारे शुं कहे छे अबड़ासा बैठकनु राजकीय गणित सौथी पहला जोईए आ रिपोर्ट। अबड़ासा बैठक आ बैठक वर्षोथी कांग्रेसनो गढ़ रही छे, परंतु छेल्ला घणा समयथी अहीं पक्ष पलटुओनी भरमार छे। जनता जे पण नेता पर विश्वास मूके छे तेणे हंमेशा जनतानो विश्वास तोड्यो छे। 1998 अने 2017 मां आ बैठक पर आवुं थयुं छे, जेनाथी अबड़ासानी जनता भारोभार नाराज छे। जो कि आ वखते पण आ बैठक कोना पक्षमां जशे ते सौथी मोटो सवाल छे, कारण के आ बैठक पर सौथी वधु लघुमती समाज नो दबदबो छे। जो के आ बैठक ना राजकीय इतिहास पर नजर करिए तो अबड़ासा बैठक पर कांग्रेस नी वणथंभी विजय यात्रा में 1990 मां भाजपना ताराचंद छेड़ाए ब्रेक लगावी हती। जो के त्यारबाद फरी 1995 मां कांग्रेसना नीमाबेन आचार्ये आ बैठक पर कब्जो कर्यो हतो, परंतु तेओए पण कांग्रेसनो हाथ छोड़ी भाजपनो केसरियो धारण कर्यो अने हाल तेओ भूजना धारासभ्य छे। जो कि 1998 मां जनताए पक्ष पलटूने हरावता फरी कांग्रेसना इब्राहिम मंधराने जीताड्या। 2002 नी चूंटणी मां फरी भाजपना नरेंद्र सिंह मधवजी सिंह नी जीत थई। 2007 मां भाजपना जयंतीलाल भानुशाली नी जीत थई, ज्यारे 2012 मां कांग्रेसना छबील पटेल फरी कांग्रेसनो पंजो पकड़ाव्यो, परंतु तेमणे पण पक्ष पलटो करता 2014 मां फरी चूंटणी थई, जेमां कांग्रेसना ज शक्तिसिंह गोहिलनी जीत थई। 2017 नी विधानसभा चूंटणीमां जनताए फरी कांग्रेसना प्रद्युम्नसिंह जाडेजा पर विश्वास मूक्यो, परंतु तेमणे पण राज्यसभानी चूंटणी पहला कांग्रेसनो हाथ छोड़ी दीधो अने फरी एकवार आ बैठक पर पक्ष पलटूने कारणे चूंटणी योजावा जई रही छे। बीजो मुद्दो ए छे मतदारोनो मूड 10 वर्षमां चौथी वखत अबड़ासानी पेटा ચૂંટણીમાં ઇલેક્શન આવ્યું છે। એક પક્ષના સિમ્બોલ પર ચૂંટાઈને જ્યારે ધારાસભ્ય બીજા પક્ષમાં પક્ષ પલટો કરીને જતા રહે ત્યારે આમ જનતામાં તેના જે રિએક્શન હોય છે તેના પ્રત્યાઘાતો જે પડતા હોય છે તે નકારાત્મક પડતા હોય છે। એ જ રીતે છેવાડાનો વિસ્તાર છે, સરહદી વિસ્તાર છે, નર્મદાના નીર પહોંચ્યા નથી। ખેતીવાડીની વાત કરીએ તો ખેતી અને ટ્રાન્સપોર્ટ એ આ તાલુકાનો મૂળાધાર છે, પણ ખેતીની વાત કરીએ તો અતિવૃષ્ટિના કારણે ખેડૂતો બેહાલ છે, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ મરણ પથારીએ પડ્યો છે, અને ખાસ કરીને COVID-19 અને મહામંદી આર્થિક મહામંદીના કારણે અત્યારે સામાન્ય જનતામાં જે રાષ્ટ્રીય પક્ષ તરફનું કે સત્તાધારી પક્ષ તરફનો જોખ જોવા મળે એનાથી ઉલટી પરિસ્થિતિ પ્રવર્તે છે। हाल अबड़ासानी जनता पण राजकीय खरीद परोखथी नाराज छे अने आ बैठक पर कांटानी टक्कर योजाय तेवी शक्यता छे। त्यारे आ बैठकना ज्ञाती गणित पर नजर करिए तो कुल मतदारो 2,34,500 छे, जेमां सौथी वधु मुस्लिम मतदार 65,944 छे, ज्यारे बीजा नंबर पर दलित मतदारो 33,425 छे। अहीं क्षत्रिय समाजना 31,425, पटेल समाजना 31,844 અને રબારી સમાજના 12,659 મતદારો છે, જ્યારે અન્ય સમાજના 58,796 મતદારો આવેલા છે। આ બેઠક પર મુસ્લિમ મતદારો કોંગ્રેસની વોટ બેંક માનવામાં આવે છે, તેવામાં આ વખતની ચૂંટણી પક્ષ પલટુઓ પર ભારે પડે તેવા પણ એંધાણ છે। અબડાસાના મતદારોનો ઝુકાવ હંમેશા કોંગ્રેસ તરફી રહ્યો છે, કારણ કે અહીંયા જોઈએ તો અલગ અલગ જાતિવાદી સમીકરણો તેમજ કોંગ્રેસ તરફ ઝુકાવ વધારે રહ્યો છે। જ્યારે નખત્રાણાની વાત કરીએ તો નખત્રાણા તાલુકાનો ઝુકાવ ભાજપ તરફી હોય છે, પણ વધુ પડતા જે ઉમેદવાર આવે ઉમેદવાર અને ઉમેદવારનું વ્યક્તિગત કેવું છે એના ઉપર અહીંના મતદારો વધારે પડતું ઝુકાવ કરતા હોય છે। જો કે આ તાલુકાની સમસ્યાઓ પણ એક મોટો મુદ્દો બની શકે છે। લોકોની તકલીફો અંગે વાત કરીએ તો અબડાસા વિસ્તારમાં આરોગ્યની સેવાઓ સાવ ખાડે છે। અંતરિયાળ વિસ્તારોમાં 108 ની સુવિધા મળતી નથી,
सरहदी गामडाओमां शिक्षणनो अभाव छे। लखत्राणाना वेपारीओ वर्षोथी एपीएमसीनी मांग करी रह्या छे। खेडूतोने पीजीपीसीएल द्वारा पूरती वीजळी न मळती होवानी तकलीफ छे। आवी अनेक समस्याओ छे जेने लईने तालुकाना लोको परेशान छे। अत्यारे तो अबड़ासानी जनता उम्मीदवार ए प्रमाणेनो जोईए के काम थाय के न थाय, परंतु लोकोनो विश्वास न तूटे एनी खास काळजी राखे। અને એવું નથી કે તમે સત્તા પક્ષમાં ન હો તો કામ ન થાય એવું નથી, પણ તમારી અંદર કામ લેવાની ધગસ હોય તો તમે ગમે ત્યાંથી કામ લઈ શકો છો અને કામ જનતાના કરી શકો છો, પરંતુ આ ફેરે જનતાનો વિશ્વાસ ન તૂટે એવા ઉમેદવાર અગર જો બંને પાર્ટીમાંથી ગમે તે ઉતારશે એ 100% જીતશે એવી લોકોની આશા છે મતદાર તરીકે મારી પણ। જો મારા મત એવું છે સાહેબ કે આ અબડાસા વિસ્તારના લોકોએ ખોબે ખોબે પ્રદ્યુમનસિંહ સાહેબને વોટ આપ્યા હતા, અમે પણ આપ્યા હતા, બધે અમે કોઈ પક્ષ નથી રાખતા, અમે વ્યક્તિને જોઈને આ વોટ અપાય છે, સારું કામ કરે એ આશા જનતાની હોય છે, પણ એ ખરા ઉતરતા નથી। પછી પક્ષ બદલે તો માણસ કાંઈ સોનાનો થઈ જાય એવું પણ હોતું નથી। જે આપણે રોલ મોડેલ સમાજે તમને વિશ્વાસ રાખ્યો છે, વિશ્વાસનો ઓલરેડી કામ કરો તો ભાજપ કે કોંગ્રેસ અમારો વિરોધ કોઈથી નથી, અમારો વોટ અમને તો વોટનો અધિકાર છે, વોટ આપીએ છીએ, પણ તમારા વિશ્વાસ તમે ખોઈ નાખો છો એ આ દુનિયા જોઈએ છે, એ મારે કોઈને ટીકા। હાલ તો કોરોનાની મહામારીને કારણે જનતા પહેલા જ પરેશાન છે, તેવામાં ફરી એકવાર પક્ષ પલટુઓને કારણે ચૂંટણીનું રાજકારણ ખેલાશે, ત્યારે જોવું રહ્યું કે જનતા મહામારી વચ્ચે પક્ષ પલટુને પાટા પર લાવે છે કે પછી ફરી તેના પર ભરોસો કરે છે। ભરતસિંહ ચૌહાણ, વીટીવી ન્યૂઝ, કચ્છ। તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જ એક મહત્વના સમાચાર। સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસ દ્વારા મોટો નિર્ણય કરાયો છે। ગુજરાતમાં કોંગ્રેસે 4 જિલ્લા શહેર પ્રમુખોને બદલ્યા છે। રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અશોક ડાંગરનું નામ સામે આવી રહ્યું છે, તો આ તરફ મહેસાણા જિલ્લા પ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ દરબારનું નામ નક્કી થયું છે। ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે પ્રકાશ વાઘાણી, જ્યારે ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ તરીકે મનસુખ ગોહિલનું નામ જાહેર કરાયું। આગામી દિવસોમાં કોંગ્રેસમાં બીજા પણ ફેરફાર થઈ શકે છે। સંવાદદાતા દીક્ષિત ઠકરાર જોડાઈ ચૂક્યા છે વધુ વિગતો સાથે। દીક્ષિત, કોંગ્રેસ દ્વારા 4 જિલ્લા શહેર પ્રમુખોને બદલવામાં આવ્યા છે, નામ પણ જોકે જાહેર કરી દેવામાં આવ્યા છે, પેટા ચૂંટણી પહેલા આ નિર્ણયને કેવી રીતે જોઈ રહ્યા છો અને આ જે બદલાવ છે તે શું સૂચવી રહ્યો છે? પેટા ચૂંટણી નહીં, પરંતુ આગામી દિવસોમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે તેને જ લઈને ખાસ સંગઠનમાં ફેરફાર અથવા તો નિર્ણય હાલ પ્રદેશ કોંગ્રેસે કર્યો છે અને 4 જિલ્લા અને શહેર કોંગ્રેસનો ફેરબદલ છે તે કરવામાં આવી છે, એમાં અશોક ડાંગર છે તેને યથાવત રાખવામાં આવ્યા છે, તો મહેસાણામાં પ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ દરબાર છે તેઓને રાખવામાં આવ્યા છે, ભાવનગર શહેરમાં કોંગ્રેસ પ્રમુખ તરીકે પાટીદારને મેદાનમાં ઉતરવામાં આવ્યા છે, પ્રકાશ વાઘાણી છે તેને બનાવાયા છે, તો ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ જે ભગા બારડ હતા તેની જગ્યાએ હવે મનસુખ ગોહિલ છે તેને બનાવવામાં આવ્યા છે। એટલે કે આ ફેરફાર છે તે પેટા ચૂંટણીઓ જોતા સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને નિર્ણય છે તે કરવામાં આવ્યો છે। દીક્ષિત, ધન્યવાદ જાણકારી માટે। તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા આ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, કોંગ્રેસે લીધો છે મોટો નિર્ણય। ગુજરાત કોંગ્રેસે 4 જિલ્લા શહેર પ્રમુખોને બદલ્યા હોવાની માહિતી સામે આવી રહી છે। તો બેઠક બોલે છે, આજે આપણે અબડાસા બેઠક પર જે પેટા ચૂંટણી યોજાવાની છે તેને લઈને ચર્ચા કરીશું અને આજ વિષય પર વાત કરવા માટે વીટીવીના એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયા છે અને સાથે જ વિપુલ વૈદ્ય કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે તેઓ પણ ચર્ચામાં જોડાશે। આપ બંનેનું સ્વાગત। ધર્મેશ, સૌથી પહેલો સવાલ હું આપને પૂછવા માંગીશ, અબડાસા બેઠકની ખાસ કરીને વાત કરવામાં આવે તો અબડાસા બેઠક પક્ષપલટુઓને કારણે જાણીતી છે, પક્ષપલટા માટે જાણીતી છે અને વધુ એક વખત એના કારણે જ હવે આ પેટા ચૂંટણી આવી રહી છે, ત્યારે અત્યાર સુધી એવો મત હતો સામાન્ય રીતે કે પક્ષ પલટું અને પ્રજા સ્વીકારતી નથી, પરંતુ હવે તો સિરસ્તો થઈ ચૂક્યો છે પક્ષ બદલવાનો અને ગમે ત્યારે બ્રહ્મ જ્ઞાન થઈ જાય છે, આત્મજ્ઞાન થઈ જાય છે અને ગમે તે પક્ષમાંથી ગમે તે પક્ષમાં જતા પણ રહે છે ઉમેદવારો અને નેતાઓ। આ જે ચૂંટણી આવી રહી છે શું લાગી રહ્યું છે, જનતા પક્ષ પલટુઓને સ્વીકારશે? હવે તો નામ પણ જાહેર થઈ ગયું છે પ્રદ્યુમનસિંહનું, તો ચોક્કસ તોરલ મહત્વની વાત એ છે કે રાજ્યસભાની ચૂંટણી પછી જે લોકોએ કોંગ્રેસ છોડી અને પક્ષ કરીને ભાજપમાં જે ગયા છે, પણ અબડાસા બેઠકની જો વાત કરીએ તો કોંગ્રેસમાં અગાઉ જીતેલા જ લોકો ભાજપમાં ગયા છે
અને હાર્યા છે એવો પણ દાખલો છે. અબડાસા બેઠકમાં છબીલ પટેલ ગણો કે અન્ય નિમાબેન આચાર્ય ગણો કે આ બેઠક ઉપર જયારે પણ વિજેતા થયા હોય ત્યારે કોંગ્રેસમાં થયા છે અને પક્ષ પલટો કરીને ભાજપમાં ગયા છે અને આ બેઠક ઉપરથી પરાજયનો સામનો પણ કરવો પડ્યો છે. વાત રહી પ્રદ્યુમનસિંહ જાડેજાની, તો પ્રદ્યુમનસિંહ જાડેજા પોતે જયારે કોંગ્રેસનો સાથ છોડ્યો એ પહેલાના બે ત્રણ મહિનાના જે સ્ટેટમેન્ટ હતા એ એવા હતા કે આ વિસ્તારમાં વિકાસ થતો નથી અને મુખ્યમંત્રી વિકાસ કરવા માટે બહુ એમ કે સ્વપ્નદ્રષ્ટા બન્યા છે, હું એમનાથી પ્રભાવિત છું. આ બધા નિવેદનો એવા હતા કે પ્રદ્યુમનસિંહ જાય છે જાય છે જાય છે અને ખરેખર ગયા. અને એને કારણે હવે જ્યારે અબડાસા બેઠકની પેટા ચૂંટણી આવી છે ત્યારે આ બેઠકનો જે નિયમ છે કે ભાજપ કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલાને પરાજયનો જે સ્વાદ ચાખવા મળે છે એવી જ હાલત જે પ્રજામાં જે માનસ ઉપર છે કે ધારો કે ભાજપમાં આવી જવાથી વિકાસ નથી થઈ જવાનો. ખરેખર જો દીર્ઘદ્રષ્ટિ હોય અને વિરોધ પક્ષના નેતા તરીકે વિરોધ પક્ષના ધારાસભ્ય તરીકે પણ તમે કામ કરાવી શકો. આવા સંજોગોમાં અબડાસા બેઠકની ચૂંટણી એક પ્રતિષ્ઠાભર્યો જંગ છે. મહત્વની વાત એ છે કે કોંગ્રેસમાં અગાઉ પણ કેટલા લોકો આ બેઠક ઉપર જીતી અને ભાજપનો સાથ પકડ્યો છે અને હાર્યા છે, ત્યારે આ બેઠકની ચૂંટણી જ્યારે યોજાવાની છે 3 નવેમ્બરે, ભાજપે પ્રદ્યુમનસિંહને આવકાર્યા છે અને તરત જ એને ટિકિટનું કન્ફર્મેશન પણ આપી દીધું છે અને તેને એને પહેલા તો એને પ્રચાર પણ શરૂ કરી દીધો હતો. આમ હવે પ્રદ્યુમનસિંહજીની આ વખતની જે ટેસ્ટ પરીક્ષા છે એ ભૂતકાળને પરિવર્તન આપે છે કે પુનરાવર્તન એ જોવાનું છે. બિલકુલ વિપુલભાઈ, આપની પાસેથી ખાસ કરીને આપ તે વિસ્તાર સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છો અને પત્રકારત્વ ક્ષેત્રે પણ છો, સ્વાભાવિક રીતે આ જે બેઠક છે એવું માનવામાં આવે છે કે વર્ષોથી કોંગ્રેસના જ ઉમેદવારો જીતતા આવ્યા છે, ધારાસભ્યોની પસંદગી ક્યાંક ને ક્યાંક જનતા જે છે તે કોંગ્રેસ પક્ષમાંથી કરતી હોય છે, હવે પ્રદ્યુમનસિંહે પક્ષપલટો કરી લીધો છે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના જ જૂના જોગી સામે કોંગ્રેસના ઉમેદવારને ઉતારવા જેવી વાત થશે. જનતાના મનમાં શું આ પક્ષપલટુઓ માટે ખરેખર કોઈ રાગ દ્વેષ જોવા મળે છે ખરો? અબડાસા માટે ખાસ કરીને કચ્છની જે જનતા છે તે શું વિચારી રહી છે, શું જનતાનો મિજાજ આપને લાગી રહ્યો છે આપની દ્રષ્ટિએ? બિલકુલ, પક્ષપલટુઓને ન કચ્છે કે ન અબડાસા મત વિસ્તારે ત્યારે એને સ્વીકાર્યા. જેમ હમણાં ધર્મેશભાઈ કીધું એમ કે પેલા નિમાબેન કોંગ્રેસના પ્રતિક ઉપર ચૂંટાયા અને પછી ભાજપમાં ગયા. અચ્છા, એ રિપીટ નતા અહીંયા ઉભા એટલે એની વાત જવા દી. પછી આવે સેકન્ડ નંબર છબીલ પટેલ કે જે મૂળ ભાજપ ગોત્રના, પછી શંકરસિંહ સાથે કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસના પ્રતિક ઉપર ચૂંટાયા અને ફરી પાછા ભાજપમાં ગયા, ઇલેક્શન લડ્યા તો લોકોએ એને જાકારો આપ્યો. ત્રીજું, આ હવે ત્રીજી વખત એનું પુનરાવર્તન થઈ રહ્યું છે કે મૂળ ભાજપ ગોત્રના પ્રદ્યુમનસિંહ જાડેજા કેટલાક સમય પહેલા કોંગ્રેસમાં ગયા, પછી ફરી પાછા ત્યારે ભાજપમાં જોડાયા અને એને ટિકિટ મળી છે. ઇન્ટરેસ્ટિંગ બાબત આમાં એ પણ છે કે અબડાસા મત વિસ્તારે એના વિધાનસભાની ચૂંટણીઓના ઇતિહાસમાં ક્યારેય કોઈ જીતેલા ઉમેદવારને ફરીથી ધારાસભ્ય નથી બનાવ્યા. એને કારણે અત્યારે અબડાસામાં અને કચ્છમાં ભારે ઉત્સુકતા છે કે 2014નું પુનરાવર્તન થશે કે પછી પરિવર્તન થશે. પરિવર્તન થશે તો એ એક માઇલસ્ટોન થઈ જશે અબડાસા માટે. અત્યાર સુધી એમ કહેવાતું હતું કે ભાઈ એક ધારાસભ્ય બીજી વાર નથી ચૂંટાતો, સરકારો પણ નથી ચૂંટાતો. જો પ્રદ્યુમનસિંહ ચૂંટાઈ ગયા તો એ બે બાબતમાં એક ઇતિહાસ બની જશે. બિલકુલ ધર્મેશ, ફરી એક વખત એ મુદ્દા પર આપણે આવીએ છીએ. ખાસ કરીને જનતા જે હોય છે તેને કદાચ ક્યાંક ને ક્યાંક રાજકીય પક્ષો કરતા તે વિસ્તારનો કેટલો વિકાસ થઈ રહ્યો છે, ધારાસભ્ય જે પસંદ કરે છે તે ધારાસભ્યો કેટલું કામ તેમનું કરી શકે છે, પ્રાથમિક સુવિધાઓ પહોંચાડી શકે કે છે કે કેમ, તેના પર તમામ લોકોનો દારોમદાર હોય છે મત આપવા માટેનો. ખાસ કરીને જે રીતે પ્રદ્યુમનસિંહની આપણે શરૂઆતમાં વાત કરી કે તેઓએ કહ્યું કે તેઓ વિકાસ કરવા માંગે છે, પરંતુ કારણ કે તેઓ વિપક્ષમાંથી ચૂંટાયા છે એટલા માટે જેટલો વિકાસ કરવા માંગે છે તેટલો વિકાસ નથી કરી શકતા. આ તો ક્યાંક ને ક્યાંક સરકારની સામે જ આડકતરો આક્ષેપ પણ થઈ રહ્યો છે. છતાં પણ પ્રદ્યુમનસિંહ જ્યારે ધારાસભ્ય પદે હતા ત્યારે કેટલું કામ થયું છે, જનતા પ્રદ્યુમનસિંહથી ખુશ છે, કોંગ્રેસથી ખુશ છે, શું માનવું છે? ચોક્કસ તોરલ, મહત્વની વાત એ છે કે મેં આપને અગાઉ પણ કીધું ને માનનીય વિપુલભાઈ પણ જાણે છે કે પ્રદ્યુમનસિંહના જે લિસ્ટ વિકાસશીલના જે કાર્યો છે કે મારે આ બધા કાર્યો કરવા છે એમાં કેટલાક કામો તો બહુ નાના છે કે જે કદાચ એ કોંગ્રેસમાં રહીને પણ કરી શકતા હોત અને મુખ્યમંત્રીના તો તેઓ વખાણ કરતા હતા.
परंतु हवे ज्यारे कांग्रेस छोड़ी ने भाजपमां आव्या ने पेटा चूंटणी नौबत आवी छे त्यारे हवे लोको अपेक्षा राखशे, परंतु 2014 नी 2017 नी 2019 नी लोकसभानी चूंटणी करता आ वखतनी पेटा चूंटणी घणी जुदी छे। केटलाय बधा प्रश्नो छे, महत्वनी वात करीए के अबड़ासा बैठक एक पक्ष पलटुओ माटे बहु जाणकारी छे, एक ट्रेडमार्क थई गयो छे। अने बीजुं जेम વિપુલભાઈએ કીધું કે વિપુલભાઈ જે રીતે વાત કરી કે કદાચ એક ઉમેદવાર બીજી વાર જીતતો પણ નથી, એક ઇતિહાસ છે, એક ટ્રેન્ડ છે, એટલે જ્યારે આ પરિવર્તન પરિણામમાં આવે, પુનરાવર્તન, એ તો 3 તારીખે મતદારોના બીજાજ ઉપરથી ખબર પડશે અને 10 તારીખે એમનું જે પરિણામ આવશે એ પછી ખબર પડશે। પરંતુ ખાસ કરીને યુવા વર્ગ, ખેડૂત અને મહિલા વર્ગ એ અત્યારે એટલું જાગૃત થઈ ગયા છે સોશિયલ મીડિયાના માધ્યમથી કે લોકો બધું વિચારે છે, એમાં ખાસ કરીને પક્ષપલટું જે શબ્દ આવે છે એ માનસપટ ઉપર બહુ અસર કરે છે, એ પ્રદ્યુમનસિંહને પણ અસર કરશે, જેવી કાકડિયાને પણ કરશે, બ્રિજેશ મિર્જાને પણ કરશે। હા, નો ડાઉટ, એને માટે ટીમવર્ક ભાજપ પાસે ઘણું છે, એટલે બૂથ મેનેજમેન્ટમાં 100% પ્રદ્યુમનસિંહને એ એક એક પાસું જમા પાસું છે, પરંતુ કોંગ્રેસ સામે જ્યારે મતદારો જ્યારે વિચારશે ત્યારે પક્ષપલટું એક મહત્વનું કારણ છે। અને ખાસ કરીને અત્યારે જે ફેસબુક કે કોઈ પણ સોશિયલ મીડિયામાં માધ્યમમાં જ્યારે એ લોકો કોંગ્રેસ છોડી ત્યારે જે ટ્વીટ અને જે શબ્દો વપરાયા હતા એને કારણે એક સામનો મતદારો એ ઉમેદવારને પણ કરવો પડશે, નેતાઓને પણ કરવો પડશે અને આવનારા પ્રચારમાં મંત્રીઓએ પણ કરવો પડશે। જી તોરલ, બિલકુલ, તો અબડાસા બેઠકમાં મતદારોનો શું મિજાજ રહેશે, રાજકીય પક્ષોની કેવી તૈયારી છે, ખરેખર વિકાસના કાર્યો પહોંચ્યા છે કે કેમ, આ તમામ બાબતો પર આગળ પણ ચર્ચા કરીશું, અત્યારે રોકાઈએ છીએ બ્રેકમાં। બ્રેક બાદ પુનઃ સ્વાગત, આપણે જે ચર્ચા કરી રહ્યા છે અબડાસા બેઠકને લઈને સંવાદદાતા ભરતસિંહ ચૌહાણ પણ જોડાઈ ગયા છે ચર્ચામાં સહભાગી થવા માટે। ભરત, ખાસ કરીને આપની પાસેથી એ જાણવા માંગીશું, અત્યારે રાજકીય માહોલ કેવો લાગી રહ્યો છે અબડાસામાં, મતદારોના મિજાજની તો વાત કરી પરંતુ રાજકીય પક્ષોની તૈયારીઓ કેવી દેખાઈ રહી છે અને તે પણ કોરોનાના સમયમાં? ભરત, ખાસ કરીને તમને કહી દઉં, પ્રથમ તો અબડાસા બેઠક એટલે કે કોંગ્રેસની પરંપરાગત બેઠક છે, 1962 થી 2017 સુધી આ બેઠક પર 14 વખત ચૂંટણી થઈ ચૂકી છે, જેમાં 10 વખત કોંગ્રેસને જીત મળી છે, 3 વખત ભાજપને અને 1 વખત સ્વતંત્ર પક્ષને, એટલે જે રીતે અબડાસા બેઠક પર કોંગ્રેસનો પ્રભુત્વ છે તે આંકડા પરથી જ આપણે આંકી શકાય છે, એટલે કે અબડાસા બેઠક પર હાલ કોંગ્રેસનો દબદબો છે। વાત રહી રાજકીય માહોલની, તો ખાસ કરીને જે રીતે ભાજપ પણ પોતાની અબડાસા બેઠક સર કરવા માટે એડીચોટીનું જોર લગાવી રહ્યું છે, કોંગ્રેસ પણ પોતાની પરંપરાગત બેઠકને જાળવી રાખવા માટેના પ્રયત્નો હાથ ધરાયા છે। હાલ તો ત્યાં કનેથી જે પાટીદાર નેતાઓના નામ સામે આવી રહ્યા છે સંભવિત ઉમેદવારોમાં, ભાજપમાંથી પ્રદ્યુમનસિંહ જાડેજા, એટલે કે કોંગ્રેસ મૂક્યા બાદ ભાજપમાં જોડાયા બાદ પ્રદ્યુમનસિંહ જાડેજા ભાજપના ઉમેદવાર છે, આગામી જે 2020 ની પેટા ચૂંટણી છે તે નખત્રાણાના નેતાઓ એટલે કે જે કોંગ્રેસના સંભવિત ઉમેદવારો છે શાંતિલાલ સેંગાણી અને વિસનજી પાચાણી, તેઓ પણ હાલ બંને નખત્રાણા તાલુકાના છે, આગામી જે ચૂંટણી છે તે નખત્રાણાના નેતાઓ વચ્ચે ચૂંટણી થશે તેવું માનવામાં આવી રહ્યું છે। નોંધનીય છે કે અબડાસા બેઠક પર ખાસ કરીને લઘુમતી વિસ્તારની વાત કરીએ, 2,34,000 જેટલા મત છે, તેમાં 66,000 થી વધુ લઘુમતીના મત છે, એટલે કે આ બેઠક પર લઘુમતીઓનું પ્રભુત્વ છે, એટલે કોંગ્રેસ પણ ચોક્કસથી પોતાની વોટ બેંક મજબૂત છે તેવું માનીને હાલ સામે આવી રહી છે અને આગળ જે રણનીતિ પણ ઘડી કાઢી છે। જી ધર્મેશ, જે રીતે ભરત જણાવી રહ્યા છે વોટ બેંક જે છે ખાસ કરીને એવું માનવામાં આવે છે, જેવું કે એમણે જણાવ્યું કે મુસ્લિમ મતદારો 65,000 થી પણ વધુ છે, દલિત મતદારોનો આંકડો પણ ખૂબ જ મોટો છે, હવે 2,34,000 માંથી ઘણા બધા વોટ તો એવા કોંગ્રેસ માનીને બેઠી હશે કે તેમના પરંપરાગત વોટર્સ છે, પરંતુ ખરેખર હવે ચિત્ર બદલાઈ રહ્યું છે, કોંગ્રેસે વિચારવાની જરૂર પડશે તેવું લાગી રહ્યું છે કે જે અત્યાર સુધી તેમની વોટ બેંક માનવામાં આવતી હતી તે વોટ બેંક કોંગ્રેસનો સાથ આપશે, શું ચિત્ર બની શકે છે? ચોક્કસ તોરલ, મહત્વની વાત છે કે અબડાસાની બેઠક વિપુલભાઈ પણ જાણતા હશે, ભરત પણ જાણતા હશે કે શક્તિસિંહ ગોહિલ જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે આ બેઠક એક ફેમસ થઈ ગઈ હતી, પણ પરંતુ આ વખતની ચૂંટણીનો જે ટ્રેન્ડ છે, પ્રદ્યુમનસિંહે પક્ષ પલટો કર્યો છે, ભાજપે ટિકિટ આપી છે, પરંતુ જેટલા મુસ્લિમ દલિત એટલા જ પાછા પાટીદાર મતનું મહત્વ પણ આ વિસ્તારમાં છે। મારું કહેવાનું એ છે કે આ બધા મતદારો સાથે સૌથી વધુ મંત્રી સરકારની આખી ફોજ ત્યાં ઉતરી પડશે, ભાજપનું આખું બૂથ મેનેજમેન્ટ પ્રદ્યુમનસિંહને મળશે, ત્યારે કોંગ્રેસે માત્ર વોટ બેંક છે એમ કરીને બેસી રહેશે તો પરિણામ યોગ્ય રીતે નહીં આવે, પરંપરાગત બેઠક જાળવવાનો પણ તું ગુમાવવાનો વખત પણ આવી શકે,
કદાચ ભૂતકાળના ઇતિહાસોનું પુનરાવર્તન નહીં પરિવર્તન પણ થઈ શકે કે ભૂતકાળમાં બીજી વાર ઉમેદવાર જીતતો નથી અને કદાચ પ્રદ્યુમનસિંહ વિજય થઈ જાય તો જે વિપુલભાઈ કીધું એમ પાછા ઇતિહાસ સર્જાઈ શકે છે. આવા સંજોગોમાં માત્ર એક વોટ બેંક કે મુસ્લિમ અને દલિત અને છે એટલા જ પાટીદારો છે, પણ દલિત અને મુસ્લિમ વોટ બેંક કોંગ્રેસથી જ પરંપરાગત છે એવું માનવાનું કોઈ કારણ નથી. એનું કારણ છે કે આખી રાજ્ય સરકાર 8 બેઠકોની ચૂંટણી માટે પ્રતિષ્ઠાભર્યા જંગ ખેલશે, મંત્રીઓની ફોજ ઉતરશે, સારા સારા વચનો અપાશે અને જેને કહેવાય છે કે અબડાસા કચ્છમાં જે આ ચૂંટણી છે એ એક હાઈ પ્રોફાઇલ વોલ્ટેજ સાથે પ્રચાર થશે અને આપણે આ ચૂંટણીના દિવસોમાં જોઈ શકશું. જી તોરલ, બિલકુલ. એક નાનકડા બ્રેક માટે ફરી એક વખત રોકાઈએ છીએ, બ્રેક બાદ તરત જ પરત ફરી પુનઃ સ્વાગત. વિશેષ રજૂઆત બેઠક બોલે છે માં આપણે સીધા વિપુલભાઈ પાસે જઈએ છીએ. વિપુલભાઈ, ખાસ કરીને જે રીતે આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ, એક પક્ષ એવો છે જેને પોતાની પરંપરાગત જે બેઠક છે તેને બચાવવા માટેનો પ્રયાસ કરવાનો છે, ખાસ કરીને અબડાસામાં, તો બીજો એક પક્ષ છે જેને પ્રતિષ્ઠા પણ બચાવવા માટે તમામ એડીચોટીનું જોર લગાવવું પડશે. પ્રદ્યુમનસિંહ ને પોતાની રીતે જ તેમાં વધારે જોર લગાવવું પડશે જીતવા બાદ. કેવું આખું આ રાજકીય ગણિત સર્જાશે, કેવું ચિત્ર સર્જાશે, શું લાગે છે આપને? એમાં એક મહત્વની વાત એ છે કે પ્રદ્યુમનસિંહે જ્યારે કોંગ્રેસ છોડી ત્યારે એમણે એમ કીધું કે મારા જે 5 પ્રશ્નો છે એ જો સરકાર સ્વીકારી લે તો હું ભાજપમાં આવું. હવે 5 પ્રશ્નો હતા, ખેડૂતો માટે નર્મદાનું પાણી પશ્ચિમ કચ્છના ખાસ કરીને, પછી નખત્રાણાની જીએમડીસી કોલેજને ગ્રાન્ટેડ કરવી, ગામડાઓના મકાનની આકારણી કરીને એને ચોપડે ચડાવવા, અને પશ્ચિમ કચ્છની કંપનીઓમાં લાયકાત અનુસાર સ્થાનિકોને રોજગારી આપવી. 5મો પ્રશ્ન હતો નખત્રાણા બાયપાસનો. ચૂંટણી પહેલા માત્ર એક જ જાહેરાત પરિપૂર્ણ થઈ છે, જેની જાહેરાત થઈ છે નખત્રાણાની જીએમડીસી કોલેજને ગ્રાન્ટેડ કરવી, એ તાજેતરમાં શિક્ષણ મંત્રીએ જાહેર કર્યું. બાકીના 4 પ્રશ્ન પેન્ડિંગ છે. એક તો પ્રદ્યુમનસિંહે લોકોને વિશ્વાસ દેવડાવવો પડશે, પ્રદ્યુમનસિંહે અને ભાજપે, કે બાકીના 4 પ્રશ્નો છે એ પણ અમે એના યોગ્ય સમય ઉપર પૂરા કરશું. અમુક પ્રશ્ન છે બહુ લાંબા ગાળાના છે, જેમ કે નર્મદાનું પાણી. હવે પશ્ચિમ કચ્છમાં સિંચાઈનું નર્મદાનું પાણી પહોંચતા હજુ કમસે કમ 1 દાયકો લાગી જાય, તો એ સંજોગોમાં એ મતદારોને કઈ રીતે કન્વિન્સ કરાવશે? અચ્છા, એક મુદ્દો આમાં બીજો મહત્વનો એ છે કે જેમ ધર્મેશભાઈ કીધું એમ કે 14માંથી કીધું એમ કે 14માંથી 3 ભાજપ જીતી છે, 1 સ્વતંત્ર પક્ષ જીત્યું છે અને 10 કોંગ્રેસ જીતી છે, બરાબર. આમાં મહત્વનો મુદ્દો એ છે કે લોકસભાની ચૂંટણીમાં પાછા અબડાસા મત વિસ્તારના લોકો ભાજપને મત આપી રહ્યા છે. 2014માં જે પેટા ચૂંટણી યોજાઈ, બંને ચૂંટણીઓમાં મિજાજ જનતાનો અલગ અલગ અત્યાર સુધી જોવા મળ્યો છે. એ વાત પણ ખાસ નોંધવા જેવી છે. આપણી પાસે સમયનો અભાવ છે, સમયની મર્યાદા હોવાને કારણે આપણે ચર્ચા અટકાવીએ છીએ. આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તો પેટા ચૂંટણી 3 નવેમ્બરે યોજાવાની છે અને પેટા ચૂંટણી પર જ આ વિશેષ રજૂઆત બેઠક બોલે છે આપણે જોઈ રહ્યા હતા. ગેસ્ટ પેનલ આપણી સાથે જોડાઈ હતી અને કેટલાક મહત્વપૂર્ણ સમાચારો પર કરીશું નજર, પરંતુ